हाय स्टूडेंट्स, आवाज थी ओळखी गया सुने सोहम सर फिजिक्स एक्सपर्ट इट आराध्य क्लासेस। यस, चलो हवे बार साइंस चेप्टर बे ना फिजिक्स ना दाखलाओ विषय जे चर्चा करीशू। एमा बीजा दाखलाओ तो पाछळ गणाया छे, तो जे बाकी रही गया एनी पर वात करीए। स्वाध्याय नो पांचमो दाखलो बराबर सरल छे, मजा आवे एवुं छे आ बधुं नॉलेज। चलो जुओ, स्क्रीन सेट करीए आपणे। हा, बे प्लेटो वच्चे हवा होय तेवा समांतर प्लेट नो कैपेसिटन्स, समांतर प्लेट कैपेसिटर नो कैपेसिटन्स 8 आप्युं छे आपणने। बे प्लेटो वच्चे हवा होय त्यारे, तो आपणे अहींया सीन क्रिएट करीए। हवा होय त्यारे, हवा होय त्यारे, सपोज आ रही बे प्लेटो आम बराबर, एमनी कैपेसिटन्स छे 8 पीको फेराड। तो अत्यारे कैपेसिटन्स केवू छे ओरिजिनली 8 पीको फेराड। ओके, एटले 8 × 10^-12 फेराड। वेरी गुड, आ एक इन्फॉर्मेशन हती जेने आपणे नोट डाउन करी। हवे आगळ वधीए, जो प्लेटो वच्चेनुं अंतर अर्धुं करवामां आवे, तो चलो आपणे अहींया ब्रेक मार दईए वच्चे। प्लेटो वच्चेनुं अंतर अर्धुं करवामां आवे तो शुं थाय? तो अंतर अर्धुं करता कैपेसिटन्स बदलाय, स्वाभाविक वस्तु छे। बिलकुल बदलाय ने, केम भाई भूली जाय छे? याद कर, जो साइड में समझाऊ। कैपेसिटन्स नो सूत्र शू छे प्लेटो माटे? ए एप्सिलॉन 0/d। जो अंतर अर्धुं करूं तो स्वाभाविक छे बदलाई जाय। तो आज हवा होय त्यारे कैपेसिटन्स शू होय? ए एप्सिलॉन 0/d। हवे आपणे अंतर अर्धुं करीए एटले डी बदलाय, तो स्वाभाविक छे जवाब बदलावो ज जोईए। हाँ, तो अंतर अर्धुं करो तो प्लेटो पहला करता सेज नजीक लई लो आम। चलो जो, प्लेटो ने नजीक लई लीधी, अंतर पहला करता अर्धुं, अहींया अंतर शू समझी लईए? डी। क्लियर? तो हवे नवुं कैपेसिटन्स शू थाय? तो नवा कैपेसिटन्स आपणे सी डेश नाम आपीए। तो सूत्र तो ए ज, ए एप्सिलॉन 0/ अंतर, अंतर में शू लेवानुं छे? डी बाय 2। हवे आ 2 ऊपर जाए तो 2 ए एप्सिलॉन 0/d। पण बेटा ध्यानथी जो, आ ए एप्सिलॉन 0/d नी किंमत आपणी पासे पड़ी छे आ रीने 8 है ने? हा, तो मूकी दे अहींया 8, एटले 8 × 2 = 16 पीको फेराड थई जाय। अंतर अर्धुं करता कैपेसिटन्स बमणू थई जाय, केम के पेलो 2 ऊपर जईने गुणाई गयो ने। सिम्पल। ओके, हवे ત્રીજી સિચ્યુએશન કે અંતર અડધું કરવામાં આવે અને તેમની વચ્ચેના અવકાશને ડાયઇલેક્ટ્રિક અચળાંક 6 ધરાવતા દ્રવ્ય વડે ભરી દેવામાં આવે। રકમ દેખાય છે? નહીં દેખાતી? ભરે હા, અંતર અડધું કરવામાં આવે અને તેમની વચ્ચેના અવકાશને ડાયઇલેક્ટ્રિક અચળાંક 6 ધરાવતા દ્રવ્ય વડે ભરી દેવામાં આવે। તો અંતર અડધું કર્યું એટલે આ જ સિચ્યુએશન, આને ભૂલી જાઓ, આ સિચ્યુએશનમાં આવી ગયા। હવે વચ્ચે મટીરિયલ ભરવાનું છે, તો લખો વચ્ચે દ્રવ્ય ભરતા, અચ્છા દ્રવ્યનો ડાયઇલેક્ટ્રિક અચળાંક કેટલો આપ્યો છે? 6। તો ચલો આ બે પ્લેટો આટલા જ અંતરે, જો ભાઈ ડી બાય 2 અંતરે, ચાર સિચ્યુએશન છે, એમની વચ્ચે મટીરિયલ ભરી દેવું છે આપણે, ડાયઇલેક્ટ્રિક મટીરિયલ। તો આ રીતે ભરી દઈએ આમ, સરસ આ રીતે આમ ભરી દીધું, બરાબર ને? તો હવે નવું કેપેસિટન્સ શું થાય? તો આપણે જાણીએ છીએ દોસ્ત, कैपेसिटर नी बे प्लेटो वच्चे कोई डायइलेक्ट्रिक माध्यम मूकीए तो एनु कैपेसिटन्स के गणु वधी जाय छे, आपणे जाणीए छीए ने आ वस्तु। हाँ, तो हवे नवु कैपेसिटन्स फाइनली जे अहींया हतुं एना करता के गणु, आ सीन तो भूली जा, ते प्लेटो वच्चेनुं अंतर अर्धुं कर्युं पछी मटीरियल भर्युं छे एटले आ सीन भूली जा। हाँ, तो आ जे कैपेसिटन्स छे ए मटीरियल ना वच्चे भरवाथी के गणु थई गयुं? के एटले 6, અને આની વેલ્યુ શું લાવ્યા હતા આપણે? જોઈ લે, 16 × 96 પીકો ફેરાડ થાય। હવે પીકો છે તો 10^-12 ગુણી દે ફેરાડ, આ તારો જવાબ છે ને? સરસ મજાનો દાખલો। તો પછી ચાલ આનો સ્ક્રીનશોટ લઈ લે, સરસ ગોઠવી દે ઉપર તારી માટે એકદમ કમ્પ્લીટ, પ્રભુનું નામ દઈને। ચાલ
સ્વાધ્યાયનો પાંચમો દાખલો છે, સ્ક્રીનશોટ લઈ લેવાય. હા ઓકે દોસ્ત, ચલ હવે સ્વાધ્યાયનો છઠ્ઠો દાખલો. સ્વાધ્યાયનો છઠ્ઠો દાખલો, સરસ મસ્ત પ્લાનિંગથી ગણી આને જો. પ્રશ્ન શું કહે છે, દેખાય છે પ્રોપર તને? હા. દરેક 9 પીકો ફેરાડ કેપેસિટન્સ ધરાવતું હોય એવા 3 કેપેસિટરને શ્રેણીમાં જોડો. તું જેવું રકમ વાંચું એટલે મારો હાથ ચાલવા જ મંડે આમ ચિત્ર પર તરત. 3 કેપેસિટર છે બીજો, આમ આ એક, આ બીજું અને આ ત્રીજું. યસ, આ દરેકનું કેપેસિટન્સ આપણને આપ્યું જ છે. શું આપ્યું છે? અરે ભૈયા, આનું કેપેસિટન્સ આપ્યું છે 9 પીકો, આનું પણ 9 પીકો ફેરાડ અને આનું પણ 9 પીકો ફેરાડ આપ્યું છે. હા, તો આગળ વધીએ. ઓકે, પીકો ફેરાડ લખવાનું રહી ગયું, તું લખી દેજે. ભાઈ જગ્યા એક તો મળતી નહીં, કાગળ નાનું પડે. હા ઓકે ડન. હવે શ્રેણીમાં જોડ્યું ને તો રકમ વાંચ્યા વગર બી આપણને ખબર હોય દોસ્ત કે આ બધાના ક્યુ સમાન હોય, આ બધી પ્લેટોના ક્યુ સમાન હોય, રાઈટ? આ પ્લસ ક્યુ ના માઇનસ ક્યુ, પ્લસ ક્યુ શ્રેણીમાં છે ને, ક્યુ અચળ હોય. હા તો ચલો હવે આ કેસમાં પહેલો પ્રશ્ન, પ્રશ્ન નંબર એ, પહેલો પ્રશ્ન. આ સંયોજનનું કુલ કેપેસિટન્સ કેટલું થાય? સંયોજનનું કુલ કેપેસિટન્સ કેટલું થાય? શ્રેણી જોડાણ છે બેટા, તો સૂત્ર લેવું પડશે સિસ્ટમેટિક. કુલ કેપેસિટન્સ એટલે 1/C1, 1/C2, 1/C3. ઓકે, C1 કેટલું છે? 9. C2 કેટલું છે? 9. અને C3 પણ કેટલું છે? 9. તો આ શું થાય? 3/9, 1/C. માટે C બરાબર શું થાય? 9/3 ઇઝ ઇક્વલ ટુ 3 પીકો ફેરાડ. આ આપણો જવાબ આવ્યો. ક્લિયર? કોઈ ઇશ્યુ નથી. હવે આ દાખલો તે મારા થિયરીના વિડીયો જોઈએ તો તને ખબર પડે કે સીધો એમસીક્યુમાં પૂછાય ને ગણવા નહીં, ખબર જ પડે. શું સૂત્ર હતું? શોર્ટ ટ્રીક. જો ભાઈ, સોહમ્સ શોર્ટ ટ્રીક, શોર્ટ ટ્રીકમાં બોલે, શોર્ટ ટ્રીક તને લાલ પેનથી કરો એટલે યાદ રહી જાય. 3 સમાન કેપેસિટન્સ છે અને શ્રેણી છે, તો ફાઇનલ જવાબ શું થાય ખબર છે? C/N. યાદ આવ્યું શોર્ટ ટ્રીક? સી એટલે કોઈ પણ એકનું કેપેસિટન્સ 9, અને એન એટલે સંખ્યા, 1, 2, 3 જણા છે, તો આવી ગયો જવાબ 3. આ શોર્ટ ટ્રીક શીખવાડી હતી થિયરીઝના વિડીયોમાં, શાંતિથી જોજે. ઓકે, તો એ પોર્શન પતી ગયું. હવે બી, આ સંયોજનને 120 વોલ્ટના સપ્લાય સાથે જોડવામાં આવે. ભલે હોશિયાર બંધ જોડી દે, કહું જેવું વાંચ્યું મને કંઈક નું કંઈક દોરવાનું મન થઈ જાય, એમ શાંતિથી બેસી ના રહેવાય. આ 120 વોલ્ટના સપ્લાય સાથે એને જોડ્યો. ઓકે, તો દરેક કેપેસિટરને સમાંતર સ્થિતિમાનનો તફાવત કેટલો થાય? દરેક કેપેસિટરને સમાંતર એટલે સપોઝ જો બોરે પેન હારી લાવા દે, આ કેપેસિટરને સમાંતર અહીંયા આ વોલ્ટેજ કેટલો થાય? આઈ હોપ તને આ પાતલી પેનથી દેખાતું હશે ભાઈ, આ વોલ્ટેજ કેટલો થાય? પછી આને સમાંતર વોલ્ટેજ કેટલો થાય? પછી આને સમાંતર વોલ્ટેજ કેટલો થાય? આ પ્રશ્ન છે. વેરી ઇઝી, ગભરાઈશ નહીં. આ ઇલેક્ટ્રોસ્ટેટિક્સ કંઈ ટફ વસ્તુ નથી, સરળ જ છે, ખાલી બુદ્ધિનો ઉપયોગ કરવાનો હોય જે આપણી પાસે હોય ભરપૂર માત્રામાં. કેમ નહીં કરતા જાત જાતનો ઉપયોગ? માર્ક્સ ઓછા હોય કેટલો બધો ઉપયોગ કરો બુદ્ધિનો. અરે પપ્પા આમ થઈ ગયું, અરે પપ્પા તેમ થઈ ગયું, કેવા કેવા બહાના આપો છો. હા, તો બુદ્ધિ તો છે જ આપણામાં, ઉપયોગ, સદુપયોગ અને ઉપયોગમાં ફરક છે. હા ચલો, જો જવા દો. આ બધા વોલ્ટેજ શોધવાના છે ભાઈ, તું એક કામ કર, રફલી તને આવો આઈડિયા. આ સૂત્ર ખબર છે? C/Q/V. તો જો તારે વોલ્ટેજ શોધવો હોય તો Q/C સૂત્રથી કામ થઈ જશે ને તારું. તને જો આ બધા વોલ્ટેજ માટે સી ખબર જ છે 9, 9, 9, તો આ બધાનો ક્યુ જાણવાનો ને ખાલી, તો ક્યુ ઇઝી છે, જાણી શકાય. કઈ રીતે? આ ક્યુ એટલે આ બેટરીમાંથી જે વિદ્યુતભાર આવ્યો ને એટલો જ આ બધા પર પ્રસ્થાપિત થાય છે. એટલે અહીંથી બેટરીનો મૂળ વિદ્યુતભાર ઇઝ ઇક્વલ્સ ટુ ઓલ ધીસ, બરાબર? તો એક કામ કર, આખી સર્કિટ માટે ટોટલ વોલ્ટેજ કેટલું છે? 120. આ સૂત્રને અનુસરું છું, આખી સર્કિટનો ટોટલ વોલ્ટેજ 120, આખી સર્કિટનો ટોટલ વિદ્યુતભાર ખબર નહીં, સર્કિટનો સી કેટલો આવ્યો છે? 3 પીકો ફેરાડ, હેને? તો 3 ને ત્યાં ગુણી દે એટલે ક્યુ મળી જાય તને 12×36, 360×10^-12 કુલમ. આ વિદ્યુતભાર આવ્યો
દરેક પ્લેટ પર આટલો જશે તો ચાલ પ્રથમ કેપેસિટર માટે વોલ્ટેજ શોધ Q1 અપોન C1. Q તો બધા માટે આ જ લેવાનું છે ભાઈ, 360 × 10⁻¹૨ અને C લેવાનું છે 9 pF 10⁻¹૨. ઉડી ગયો, 9 × 36 40 વોલ્ટ આવ્યો. હવે ભાઈ બીજા અને ત્રીજા કેપેસિટર માટે સેમ આન્સર આવશે. કેમ? તું ગણી ના ઘેર. આ જ બધું પદ છે, બધાનો Q સરખો જ છે અને બધાનો C પણ સરખો છે. હા, તો બીજા અને ત્રીજા માટે પણ બધું સરખું જ આવશે. ક્લિયર? 40 વોલ્ટ આ જવાબ. બોલ કેવો રહ્યો દાખલો? ખરેખર કે મજા આવીને તો વિડીયો પોઝ કર, કમેન્ટમાં જઈને લખ કે અરે સાહેબ જોર મજા આવી છે. તો પછી અચ્છા, આને બી શોર્ટ ટ્રીક થી ગણી શકાય. કોમન સેન્સ ની વાત છે, તમે લોકો તો છે ને આરામ મહેનત કરવા જ નહીં માંગતા, બાકી બધું ઈઝી છે. જો બતાવું, આ 120 નો સપ્લાય છે, આ ત્રણેય નો જે વોલ્ટેજ હોય, એક મિનિટ, તને એમ થાય સાહેબ તમે આ જે વોલ્ટેજ શોધ્યો આ તો કેપેસિટરની બે પ્લેટો વચ્ચેનું શોધ્યું, પણ તમને તો સમાંતર પૂછ્યું છે ને, એવો પ્રશ્ન થતો છે ને કદાચ, કે જો આ વિદ્યુતભાર મેં કેપેસિટરનો લીધો, કેપેસિટન્સ કેપેસિટરનું લીધું, તો વોલ્ટેજ પણ એની બે પ્લેટો વચ્ચેનું છે. યસ, કેપેસિટરની બે પ્લેટો વચ્ચેનું જ વોલ્ટેજ છે, તો એટલું આમાં બી આવશે. કેમ? કેમ કે સમાંતરમાં હોય ત્યારે આ V અને V સરખા હોય ને, સમજ્યા? હા, ઓકે, ચલ વાંધો નહીં. આ અને આ બે સમાંતર છે, આ બે નો V સરખો હોય, આ અને આ બે સમાંતર છે, આ બે નો V સરખો હોય. ખ્યાલ આવ્યો? ઓકે, હવે બીજી તને ડાયરેક્ટ મેથડ ખબર ના પડે, આ ત્રણેયના વોલ્ટેજ નો સરવાળો આટલો થાય, V1+V2+V3 બધું થઈને 120 થાય. અચ્છા, ત્રણેયના વોલ્ટેજ સરખા હશે, કેમ કે બધાના સી સરખા છે ને ક્યુ સરખા છે, તો આ બધું સરખું જ આવે. તો 3V1=120, તો V1=40 એમ કહવું પડીએ. ડાયરેક્ટ જોઈને જવાબ આવડે તો પછી ગાંડા. ચાલ લઈ લે મસ્ત સ્ક્રીનશોટ, તારી માટે સરળ કરી દઉં. યસ, 1, 2 અને 3. જો બકા, હવે સ્વાધ્યાયનો સાતમો દાખલો. પેન ખોટી આવી ગઈ, આત્માનો પોઈન્ટ ફાટી ગયો પૂરે. અરે બીજી લઈ ગયા, ચિંતા નથી. હા, ચાલશે મસ્ત, પૂરે આવી નહીં ચાલે. હા, જો 2 pF, 3 pF અને 4 pF આવા ત્રણ કેપેસિટર સમાંતરમાં જોડ્યા. ભાઈ આટલું વાંચ્યું ને, હવે મને ચિત્ર દોર્યા વગર નહીં રહેવાય, તું રોકતો નહીં હો ભાઈ. જો ત્રણ કેપેસિટર દોરવા છે ને સમાંતરમાં, થોડીક જગ્યા લઈને આકૃતિ દોરો ને તો સાહેબ આકૃતિમાં કઈક મજા આવે આમ. યસ, આ ત્રણ કેપેસિટરને સમાંતરમાં જોડ્યા, બરાબર છે ને? પરફેક્ટ આવ્યું ચિત્ર. હા, આ તારો સી બોલે, હવે બીના પાતળી પેન લેવી પડશે, જગ્યા છે ને હમાતું નહીં અહીંયા. આ C1 છે ને, C1 તારું દેખાય છે ને પ્રોપર? હા, C1 છે 2 pF. આ C2 છે ને, તો C2 એ છે 3 pF. અને C3 છે ને, C3 એ છે 4 pF. ક્લિયર? આ કિંમતો મળી ગઈ. હવે આગળ વધ. પહેલો પ્રશ્ન શું કહે છે દોસ્ત? તો પહેલો પ્રશ્ન ધમાકેદાર, સંયોજનનું કુલ કેપેસિટન્સ કેટલું? 2 9 pF. શું ભણાવું યાર, આવડું મોટું થયું તું. જો પહેલો જ પ્રશ્ન ખોપચામાં ગણી દઉં છું મસ્ત. સંયોજનનું કુલ કેપેસિટન્સ એટલે સમાંતર છે ને, તો સમાંતરમાં ડાયરેક્ટ સરવાળો થાય ને ભાઈ. શ્રેણી હોય તો પેલું થાય 1/C1, 1/C2, 1/C3, શ્રેણીમાં થાય, સમાંતર છે સીધો જ સરવાળો. તો 2 + 3 + 4 એટલે થાય 9 pF. પીકો હટાય તો -12 આવી જશે, તારી ચોઈસ નો પ્રશ્ન છે. ક્લિયર? હવે પ્રશ્ન નંબર બી, એ સારો છે પ્રશ્ન, ફરીથી તને એવી જ મજા આવશે. ચાર્જ ડિસ્ટ્રીબ્યુશન કરીશું, વિદ્યુત ભારો વહેંચીશું આમથી આમ. આ સંયોજનને 100 વોલ્ટ સપ્લાય સાથે જોડવામાં આવે. સાહેબ એ કેવા બખાડા કર્યા યાર, જગ્યા તો રાખી નહીં ચિત્રમાં ક્યાંય. ચાલ તો જગ્યા ક્રિએટ કરીએ, ગભરાવ નહીં ગાંડા. આમ આ બેટરી એ આમ જોડાઈ લે. આ બેટરી કેટલી છે? 100 વોલ્ટ ની. પણ આ સમાંતર છે, એક વસ્તુ યાદ રાખજે, વી યાદ આવ્યું? એટલે આ 100 છે ને, તો અહીંયા બધે 100 વોલ્ટ હશે, બધી પ્લેટોને 100 વોલ્ટ મળશે, કેમ કે સમાંતર છે.
तो वोल्टेज सरखा हो तो हम प्रश्न में रू हूं साहेब कोय नहीं लिया हूं कीधु बका दरेक कैपेसिटर पर विद्युत भार हो दो क्यू वन हो दो तो बे आ आखो सीन जो अम क्यू वन शोधता ना आवड़े क्यू एट सी वी है ने सूत्र सी पड़ू तार भाई बे लई ले वी चेटलो 100 व लिया बका जोजे आटला कूलंब आयो पेला कैपेसिटर पर विद्युत भार बोल मजा आई बीजा कैपेसिटर पर सेम सीच्युएशन क्यू टू बराबर सी टू बी टू हाँ जो लिया सी टू के 3 × 10−12 इन वोल्टेज के 100 तो 3 × 10−2 अरे 10 हाँ बे कूलम हम तीजा में एज सीच्युएशन है सीवी तो लई ले क्यू थ्री बराबर सी थ्री वी थ्री सी थ्री चेटलू हो भाई 4 pF साहेब हो वोल्टेज चेटलो हो भाई 100 जो साहेब 100 4 × 10−10 कूलम आई ने मजा शू बोल दाखला कोई लेवल ज नहीं बे तो गाड़ा तारू लेवल जोरदार है दाखला नु लेवल कहीं ज नहीं हाँ हवे दाखलो पती गयो पण तारे आमां टाइम पास करवो होय मस्त तो मस्त टाइम पास करावू तने खरेखर आ क्यू वन क्यू टू क्यू थ्री दाखलो पती गयो हवे फालतू मजा छे जेने इंटरेस्ट होय रोकाय ना इंटरेस्ट होय वीडियो आगळ वधे हाँ 1.5 મિનિટ ગાપચી માં આગળ જા તો ફાલતુ વાતો જ છે બધી જો ફાલતુ વાતોમાં કેવી મજા પડે એટલે તો દાખલાને બોર્ડરમાં સીલ કરતો એટલે હવે આના જે ફાલતુ સ્ટેપ આવશે ને એને આને કઈ લીના દીના નથી જો અચ્છા આને લખજે સિસ્ટમેટિક એક્ઝામમાં અહીંયા ઉપર ટાઇટલ મારજે કે સી1 કેપેસિટન્સ વાળા કેપેસિટરમાં વિદ્યુત ભાર એવું ટાઇટલ મારજે પછી અહીંયા ટાઇટલ મારજે આમ મસ્ત આમ તીર કરીને ટાઇટલ મારવાનું કે સી2 કેપેસિટન્સ વાળા કેપેસિટરનો વિદ્યુત ભાર પછી અહીં ટાઇટલ માં જો સિસ્ટમેટિક લખજે લ્યા તો માર્ક્સ મળશે મારી એમ બમ્બ માં ગણિત ના દેતો ઓકે હવે જો એક્સ્ટ્રા માં એવું છે મારે જાણવું છે કે મારો જવાબ સાચો છે કે નહીં તો શું કરવાનું તો એક વસ્તુ છે દોસ્ત આ બેટરી માંથી જેટલો વિદ્યુતભાર નીકળ્યો હશે એ વિદ્યુતભાર આગળ ગયો આગળ ગયો આગળ ગયો અહીંયા આવ્યો અને અહીંથી આ ત્રણેને ફંટાયો હશે આ એકને મળ્યો હશે Q1 આ બીજાને મળ્યો હશે Q2 त्रीजा ने मळ्यो हशे Q3 आ रीते विद्युत भार फंटायो हशे ने तो जो आ त्रणे नो सरवाळो कर तो आटलो आवो जोईए ने तो त्रणे नो सरवाळो तो जो 2, 3, 5 ने 4, 9 तो त्रणे नो सरवाळो कोनो त्रणे नो Q1 + Q2 + Q3 2 + 3 + 4 9 × 10−10 कूलम आटलो आवे छे तो आ सप्लाय विद्युत भार भी आटलो जावो जोईए केम के आ आटलो हशे तो जा त्रणे ने एमांथी मळ्यो हशे हे ने तो सप्लाय विद्युत भार कई रीते शोधवानो बे गांडा मोटो थई गयो हवे तो पछी Q = CV जग जाहिर सूत्र छे Q = CV हा पेन अटकाईए यारी पाछी Q = CV तारे टोटल विद्युत भार शोधवो छे ने तो टोटल कैपेसिटन्स लेवू पड़शे तो टोटल कैपेसिटन्स तो आ रह्यु साहेब 9 × 10−12 टोटल वोल्टेज 100 छे बे जो आई गयो 9 × 10−9 कूलम जेटलो आ क्यू छे ने ए त्रणे ना सरवाळा जेटलो थाय जो आ रही देखाय आ त्रणे नो सरवाळो अने आ तारो टोटल क्यू बोल एक्स्ट्रा काम मां मजा आई ने तो हाल ज वीडियो पोज कर ने लख के सोहम बाबा की जय ना एवुं ना लखतो हवे मजाक करू छुं के सर मजा आई आवुं दाखलानी साइड मां कई कई अच्छा आ करवा दीधी ने तमारुं लॉजिक क्लियर थाय ફક્ત દાખલો ભણવા પૂરતો ભણ્યો પણ તને ખબર તો પડી ને કે હા બેટરીમાંથી વિદ્યુત ભાર આવ્યો અહીં આવીને 1, 2, 3 જગ્યાએ ફંટાયો તો સરવાળો મેચ થવો જોઈએ છે વેરી ગુડ ક્લિયર ચાલો મસ્ત સ્ક્રીનશોટ લઈ લે 1, 2 અને 3 ઓકે ચાલો ભાઈ હવે આગળ વધીએ જીવનમાં તો સ્વાધ્યાયનો 8મો દાખલો દેખાય આપણને જીવનમાં આગળ વધવાથી બરાબર છે હવે પેન ચાલતી ના હોય ને તો યાર મસ્ત શૂટ ચાલતું હોય લેટ નાઇટ શૂટ છે ભાઈ રાત્રે આખો દિવસ થાકીને ઓફિસ થી આવ્યો છું આવ્યો એટલે યાદ આવ્યું કે યાર શૂટ કરવાનું છોકરાને કાલે દાખલા મોકલવાના ચાલ બેટા સ્ટાર્ટ કરીએ આ રકમ થોડી આછી દેખાશે હું ઉતાવળમાં પ્રિન્ટ કાઢી છે પેલું ભેજવાળું વાતાવરણ હોય ને એટલે પ્રિન્ટમાં મજા ના આવે પણ હું બોલી જઉં છું સરસ અને આંકડાઓ મેં ડાર્ક કર્યા છે જેથી તને કઈ પ્રોબ્લેમ ના થાય અને જો બહુ તકલીફ હોય ને ભાઈ તો ટેક્સ્ટ બુક લઈને બેસ નાનું છોકરું નથી પેલા બીજામાં ઠીક છે આ તો વળી મારો નેચર સારો જ આટલું બધું સપોર્ટ કરું છું
टेक्स्ट बुक लाइन बेस भी तो साहेब नी ओले भण के तारी ओले भण लिया तो पछी हेड चल बे प्लेटो वच्चे हवा होय तेवा समांतर प्लेट कैपेसिटर मां यार मत आटलू वाचीन ते दूरवानु मन थी पूरे जो आ बे प्लेटो आम दूरी એટલે હું પ્લેટો દોરું કે એમને પ્લસ માઇનસ તો દોરતો નહીં હવે દોર્યું ચાલ યાદ આવ્યું તું આ કેપેસિટર બરાબર આની પર પ્લસ ક્યુ વિદ્યુત ભાર હતો આની પર માઇનસ ક્યુ હોય એમ બે પ્લેટો વચ્ચે અત્યારે શું છે ભાઈ હવા હવા એ હવા ખુશબુ લુટા દે હા દરેક પ્લેટનું ક્ષેત્રફળ આપ્યું છે ગણિત જો દરેક પ્લેટનું ક્ષેત્રફળ શું આપ્યું છે છ ગુણ્યા દસ ની માઇનસ ત્રણ મીટર સ્ક્વેર ઓકે प्लेटो वच्चे नु अंतर आप्यु छे बकाव 3 मिलीमीटर तो डिस्टेंस इज इक्वल टू 3 मिलीमीटर है ना तो माइनस 3 से गुणाकार कर मीटर हो जाएगा तो चल प्रश्न शु छे कैपेसिटन्स शोधो बे यार पूछी पूछी ने आवु पूछे छे चल वांधो नहीं कैपेसिटन्स पहलो प्रश्न समझिए आने कैपेसिटन्स एटले ए एप्सिलॉन 0 बाय डी હવે જે ભણનારું છોકરું હોય ને અહીંયા વિડીયો ઘડીક પોઝ કરે આની પહેલા અને યાદ કરે કે આ સૂત્ર તારા મનમાં ચાલતું હતું એ જ સાહેબે લખ્યું છે હા તો સૂત્રની પ્રેક્ટિસ આ રીતે જ થઈ ભાઈ છ ગુણ્યા દસ ની માઇનસ ત્રણ ઇન્ટુ 8.85 ગુણ્યા દસ ની માઇનસ 12 અપોન 3 ગુણ્યા દસ ની માઇનસ 3 ચલ હવે આનો જવાબ શું આવે તો આનો જવાબ કેલ્ક્યુલેટર મારવું પડશે કેલ્ક્યુલેટર મારશો ને બેટા એટલે આનો જવાબ 17.17 પીકો ફેરાડ આવશે પણ આ પીકો એટલે 10 ની માઇનસ 12 બહુ નાનું છે એટલે આ જવાબને લગભગ સારું દેખાય માટે કરવું એમ તો તું એને 18 લઈ લે ને ચાલશે બહુ નહીં ફરક પડે લગભગ 18 એપ્રોક્સિમેટ આપણે ચિહ્ન કર્યું છે એટલે કોઈ માર્ક્સ નહીં કાપે બરાબર પણ 18 શું ગણતરી મજા આવે હા ચલ હવે નેક્સ્ટ ક્વેશ્ચન આની અંદર શું કહે છે બીજો પ્રશ્ન દરેક પ્લેટ પરનો વિદ્યુત ભાર આરીન પ્લેટ મે દરેકનો ઉદ્વન ક્યાં જરૂર છે આનો શોધ નહીં એટલો જ આનો હશે હા તો પ્લેટ પરનો વિદ્યુત ભાર પ્લેટ પરનો વિદ્યુત ભાર બે યાર વોલ્ટેજ આપ્યો છે આરીન 100 આપ્યો છે ને વી છે અને સી છે તો બે એ વિડીયો પોઝ કરી સૂત્ર વિચાર્યું ને ક્યુ ઇઝ ઇક્વલ્સ ટુ સી વી સી કેટલો છે 18 પીકો ફેરાડ વી કેટલો છે 100 એટલે થાય 18 ગુણ્યા 10 ની માઇનસ 10 વિચ ઇઝ ઇક્વલ્સ ટુ 1.8 નેનો કુલમ બોલ ક્લિયર છે ચાલ તો સ્ક્રીનશોટ લઈ લે પણ સ્ક્રીનશોટ ની સાથે આના આ જવાબો તારે યાદ રાખવા પડશે કેમ કે આની પછીના દાખલામાં આ જવાબની જરૂર તને પડશે હા યાદ રહી ગયું જ્યારે બે પ્લેટો વચ્ચે હવા હોય 3 મિલીમીટર જગ્યા અંતર હોય ત્યારે કેપેસિટન્સ કેટલું આવ્યું 18 પીકો ફેરાડ 18 યાદ રહી ગયો હા અને પ્લેટો પરનો વિદ્યુતભાર કેટલો આવ્યો 1.89 કુલમ 1.8 નેનો કુલમ ચલ તો હવે આનો સ્ક્રીનશોટ લે અને સ્વાધ્યાયનો 9મો દાખલો લઈએ ચલ ભાઈ સ્વાધ્યાયનો 9મો દાખલો ભાઈ સરસ દાખલો છે દોસ્ત તને આમાં તો તારું મગજના તાર ખુલી જશે મજા આવી જશે આમ લાગશે કે કઈક ભણ્યો હા જો શું કહે છે દાખલો કે સ્વાધ્યાય 2.8 માં એટલે આની પહેલા જે ભણ્યા ને પેલું શું ભણ્યા હતા આની પહેલા જે ભણ્યા એમાં હવામાં કેપેસિટન્સ આવ્યો તો 18 પીકો ફેરાડ અને વિદ્યુતભાર આવ્યો તો 1.8 નેનો કુલમ ઓ યાદ રાખજે પાછળના દાખલાનો રેફરન્સ લીધો છે આમાં તો સ્વાધ્યાય 2.8 માં આપેલ કેપેસિટરમાં 3 મિલીમીટર જાડાઈની માઇકાની પ્લેટ કે જેનો ડાયઇલેક્ટ્રિક અચળાંક કેટલો છે 6 એ દાખલ કરીએ તો બે પરિસ્થિતિ છે એ દાખલ કરીએ માઇકાની પ્લેટ બે કેપેસિટરની બે પ્લેટો વચ્ચે 3 મિલીમીટર જાડાઈનું માઇકા દાખલ કરીએ અબરખ હા તો સ્વાભાવિક છે ડાયઇલેક્ટ્રિક માધ્યમ દાખલ થયું હા તો દરેક કિસ્સામાં શું થાય તે સમજાવો પણ દરેક કિસ્સો એટલે બે કિસ્સા આપ્યા છે તે વોલ્ટેજ સપ્લાય જોડેલો હોય ત્યારે માઇકાની પ્લેટને દાખલ કર આમ દાખલ કર અને તે વોલ્ટેજ સપ્લાય દૂર કરી લે એને ચાર્જ કરીને દૂર કરી લે પછી માઇકાની પ્લેટ દાખલ કર હા તો શું થાય જો ફેન્ટાસ્ટિક સિચ્યુએશન ગભરાવા નહીં ગાંડા તું એટલું યાદ રાખવાનું કાળી તારે કે તું માઇકાની પ્લેટ દાખલ કર કે બેટરી જોડ કે બેટરી દૂર કર
વોલ્ટેજ સપ્લાય એટલે બેટરી. તો વોલ્ટેજ કુણ આલ વોલ્ટેજ કો ટોકિંગ ડોલ નખીન કો ભરીને થોડી લાવવાનો હોય ગોંડા બેટરી માંથી હાલ હમ. તું એટલું યાદ રાખ કે કેપેસિટર ની બે પ્લેટો વચ્ચે તું માઇકા ની પ્લેટ નાખ કે બેટરી જોડ દૂર કર, કોને શું ફરક પડે. તો જો આ કેપેસિટન્સ છે ને એને વોલ્ટેજ ના જોડવાથી બેટરી ના જોડવાથી કે કાઢવાથી ફરક નહીં પડે. કેમ કે કેપેસિટર નો આધાર પ્લેટોના ક્ષેત્રફળ પર છે. પ્લેટો નાની મોટી હોય ને તો કેપેસિટન્સમાં ફરક પડે, બે પ્લેટો વચ્ચેનું અંતર બદલાય ને તો કેપેસિટન્સને ફરક પડે, અથવા વચ્ચે કઈ માધ્યમ બદલાય ને તો કેપેસિટન્સને ફરક પડે. વોલ્ટેજના જોડવા કે કાઢવાથી આને કોઈ ફરક નહીં પડે. હા તો સાહેબ બેટરી જોડવા કાઢવાથી કોને ફરક પડે, ક્યુને ફરક પડે. ક્યુ સીધું જ વોલ્ટેજ પર ડિપેન્ડન્ટ હોય, જેટલું બેટરી જોડી રાખે એટલું ચાર્જ થઈ રાખે એટલે ક્યુ વધતો જાય વધતો જાય વધતો જાય. હા સમજો ને. તો પછી ગાડા તો આવા દાખલાઓ કરતા પહેલા તને કોમન સેન્સ હોવી જોઈએ કે પ્લેટો નાની મોટી કરીએ એનો એરિયા બદલીએ તો કેપેસિટન્સ બદલાય સાહેબ, કા પ્લેટોની વચ્ચેનું ડિસ્ટન્સ બદલીએ તો કેપેસિટન્સ બદલાય, કા પ્લેટોની વચ્ચે કંઈક માધ્યમ દાખલ કરીએ કા કાઢી લઈએ તો કેપેસિટન્સ બદલાય. હે વોલ્ટેજના સપ્લાયથી સીને ફરક જ નહીં પડતો. કેમ નહીં પડતો, બે આપણે વાતો થઈ હતી કે ક્યુ અપોન વી બરાબર સી ઇઝ ઇક્વલ ટુ અચળ, સૌ પહેલી જ આ વ્યાખ્યા આવી હતી ને આપણા કોર્સમાં. હા કે તું કદાચ વોલ્ટેજ વધારે ને તો ક્યુ જાતે વધી જાય, પણ સી તો કેવો રે અચળ. વાત થઈ હતી ને આપણે, કેમ નહોતી થઈ બોરે. દાખલા તરીકે તારો ક્યુ 2 કુલમ છે અને વોલ્ટેજ છે 10, હવે તે કોઈ કારણસર વોલ્ટેજ ને કર નાખ્યો 20 તો ક્યુ જાતે 4 થઈ જાય, પણ તારો જવાબ તો એ ભાઈ 2 × 5 = 10, હા 4 × 5 = 5 જ રહે, સી અચળ જ રહે. આ વાત થયેલી છે આપણે. હા એટલે વોલ્ટેજ થી સી ને ફરક નહીં પડતો એમ સમજાવવા માંગુ છું. એટલે દાખલા ગણતા પહેલા માઇન્ડમાં ક્લિયર રાખવાનું, પછી દાખલામાં એન્ટ્રી લેવાની. ચલો દાખલામાં એન્ટ્રી લઈએ. વોલ્ટેજ સપ્લાય જોડેલો રહે ત્યારે અબરખની પ્લેટને દાખલ કરો. તો ચલ પહેલો સીન જો મસ્ત સીન નંબર એ, આ કેપેસિટરની બે પ્લેટો ધ્યાનથી દોસ્તો મજા આવશે તને. આ પ્લસ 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 માઇનસ માઇનસ માઇનસ, આ વોલ્ટેજ સપ્લાય તે જોડેલો જ છે. આમ 100 વોલ્ટ જ છે ને, ગયા 8માં દાખલામાંથી તો લેવાનો જ રેફરન્સ, 100 વોલ્ટ હતો અને પ્લેટો વચ્ચેનું ડિસ્ટન્સ હતું 3 મિલીમીટર. યસ ઓકે, વોલ્ટેજ સપ્લાય જોડેલો છે તો શું ફરક પડે. કઈ ફરક ના પડે, કઈ ફરક ના પડે. તું પેલી અબરખની પ્લેટને અંદર દાખલ કર ખાલી, આમ અબરખની પ્લેટને દાખલ કર આમ મસ્ત રીતે વચ્ચો વચ, આમ જગ્યા ના રહી છે, સાઈડમાં 3 મિલીમીટર જ છે, પ્લેટોની સાઈઝ અને કેપેસિટરનું ડિસ્ટન્સ બધું સરખું જ છે. હા આ દાખલ કર, તો સ્વાભાવિક છે કેપેસિટન્સને ફરક પડે. તો લખ નવું કેપેસિટન્સ સી, પહેલા કરતા કે ગણો થઈ જાય. હવે પહેલા કેટલો હતો, તો પહેલા 18 હતો ઇન્ટુ 18, હવે કે કેટલો છે 6, તો 6 × 18 કેટલા થઈ લે, એટલે 6 × 18 થાય 108, અને પીકો ફેરાડ છે ને તો -12 લઈ લે. હા તો કેપેસિટન્સ આવું થઈ જાય, 18 માંથી 108 થઈ જાય, કેટલું વધી ગયું. તો પછી તો વધે જ ને, આપણે વાત તો થઈ કે કેપેસિટરની બે પ્લેટો વચ્ચે માધ્યમ આવે કે જાય એનાથી કેપેસિટન્સને ફરક પડે છે. કેટલો ફરક પડે છે દોસ્ત, કે ગણો. તો ફરક પડી ગયો, પહેલા કેપેસિટન્સ 18 હતું, આ પ્લેટ દાખલ કરવાથી વધી ગયું. વધી ગયું મીન્સ આની વિદ્યુત ભારને સ્ટોરેજ કરવાની તાકાત વધી ગઈ, હવે વધારે સ્ટોરેજ કરશે. હા બિલકુલ, વધારે સ્ટોરેજ કરે. તારે જોવું છે હવે કે હવે વિદ્યુત ભાર કેટલો આવશે આ કેસમાં. જો વિદ્યુત ભાર કેટલો સ્ટોર કરશે, પહેલા એને કેટલો, જયારે હવા હતી ત્યારે 1.8 નેનો કુલમ કર્યો હતો, પણ હવે કેટલો કરશે સ્ટોર. તો જોઈ લે, નવો વિદ્યુત ભાર ગણી લે, સી વી નવી કેપેસિટી કેટલી છે, 108. તો પછી બેટરી છે 100, તો સ્વાભાવિક છે ને 108 × 10⁻¹⁰ કુલમ, 108 × 10⁻¹⁰ કુલમ, એટલે આ થઈ જાય લગભગ 10.8 નેનો કુલમ. બોલ આવી મજા કે ના આવી મજા. તો પછી ગાંડા વધી ગયું ને વિદ્યુત, આ વિદ્યુત ભાર કેમ વધી ગયો, એટલે ભાઈ પેલું ડાયઇલેક્ટ્રિક પ્લેટ દાખલ કરવાથી એની કેપેસિટી વધી જઈ, તો કેપેસિટી વધી જઈ શું કેસે, આવાજ દો આવાજ દો આવાજ દો, આટલું ભરી ગયું. હા ક્લિયર છે. ઓકે ચલ હવે બીજો સીન ડિસ્કસ કરી આપણે. બીજો સીન છે બી, બીમાં તો જબરજસ્ત છે દોસ્તો, કે છે ખબર છે
કે વોલ્ટેજ સપ્લાયનું જોડાણ દૂર કરી દો. એટલે સમજ, આ બે પ્લેટો છે, સિમ્પલ લેંગ્વેજમાં મસ્ત દાખલો સમજજે. અહીંયા ધાસુ કોન્સેપ્ટ છે, આ બે પ્લેટો છે, હવે આમનું વોલ્ટેજ સપ્લાય દૂર કરી દો. તો વોલ્ટેજ આપ્યો હતો કેટલો ત્યાંને, 100 વોલ્ટ આપ્યો હતો ને, અને આનું કેપેસિટન્સ કેટલું હતું? અત્યારે હવા જ છે ભાઈ, હવા છે. તો વોલ્ટેજ સપ્લાય દૂર કરવાથી દોસ્ત ધાસુ કોન્સેપ્ટ છે, દિમાગને ફોકસ કરજો. આ તે ભાઈ બેટરી 100 વોલ્ટ આપીને આના ચાર્જ કરી લીધો, અને એ તો હવા જ છે વચ્ચે, ચાર્જ કર્યો એટલે આની પર જે વિદ્યુતભાર ચડવાનો તે ચડી ગયો ભાઈ. આની જેમ વધારે નહીં ખેંચ, કેમ કે હજી વચ્ચે કઈ દાખલ નહીં કર્યું તો આની કેપેસિટી નહીં વધે. જેટલી છે ઓરિજિનલ કેપેસિટી કેટલી હતી? 18, એટલી જ રહેશે ને. હા, ઓરિજિનલ જેટલી હવામાં હતી એટલી જ અત્યારે એનું કેપેસિટન્સ છે ભાઈ, અને એટલો જ વિદ્યુતભાર એક્સેપ્ટ કરશે. ભાઈ તું બેટરી કાઢી લે અને પછી તું વચ્ચે પેલી અબરકની પ્લેટ નાખ, તો એ અબરકની પ્લેટ નાખવાથી વચ્ચે આનું સી વધી જશે, પણ નવો વિદ્યુતભાર ક્યાંથી આવશે? હવે બેટરી તો છે જ નહીં, કોણ આપશે? એને કોઈ નહીં આપે, એટલે વિદ્યુતભાર હવે નવો નહીં ખેંચાય, સમજો. હા, તો આખી આવી ઘટના છે. બોલ, આવી ને મજા? તો પછી ગાણા સોહમ સર્જ્યા. જો વિદ્યુતભાર કેટલો થશે આ કેસમાં? સી કયો? હવામાં હવા હોય ત્યારનો સી, અને વી તો 18 પીકો ફેરાડ, અને વોલ્ટેજ છે 100, એટલે 18 × 10⁻¹⁰ એટલે 1.8 નેનો કુલમ્બ જ આવે. એટલે જયારે હવામાં હતો ને એ ટાઈમ જેટલો વિદ્યુતભાર એને, જયારે બે પ્લેટો વચ્ચે હવા હતી ને એ ટાઈમ જેટલો વિદ્યુતભાર ખેંચ્યો તો ખેંચી લીધો, પછી તો બેટરી કાઢ નાખી. હવે વિદ્યુતભાર કોણ આવશે? નહીં આલે, એટલે એટલો ને એટલો જ આવશે, 1.8 1.8. હા, પણ કેપેસિટન્સ, હવે તું માઇકાની પ્લેટ દાખલ કરે, બેટરી હોય કે ના એનાથી ફરક નહીં પડતો, કેપેસિટન્સ પાછું કે ગણું વધી જાય. એટલે 6 × 18 પીકો ફેરાડ એટલે 108, તો થાય જ. સમજો લ્યા કે નહીં સમજો? સમજો કે નહીં સમજો? અચ્છા, એક વસ્તુ જો દોસ્ત, હવે એક નાનકડો નોટિસેબલ પોઈન્ટ છે, અહીંયા ધાસુ પોઈન્ટ છે. આપણે બધા પોઈન્ટ ધાસુ જોઈ છે. હા, ઘણી વાર એમ કહું ને કે ધાસુ કરે ભાઈ છોકરાઓ, કે આ શું સાહેબ તો કહેતા હતા ને, ધાસુ આ શું? એવું નહીં, આમાં ધાસુ જ છે. જો આ માઇકાની પ્લેટ દાખલ કરવાથી વોલ્ટેજને ફરક પડશે, બિલકુલ, કેમ કે આપણે જાણીએ છીએ બે પ્લેટો વચ્ચે માધ્યમ દાખલ કરીએ ને એટલે એનું વિદ્યુત ક્ષેત્ર કેમાં ભાગનું થઈ જાય. જો વિદ્યુત ક્ષેત્ર કેમાં ભાગનું થઈ જાય બેટા, તો વોલ્ટેજ પણ કેમાં ભાગનું થાય. તો વોલ્ટેજ કેટલું હતું? 100, અને ડિવાઈડ બાય 6 કરો એટલે 100 ભાગ્યા 6 જેટલું આવે, 16.6 વોલ્ટ થઈ જાય. યસ, તું કે સાહેબ આવું છે એમ થયું? ભાઈ થાય જ ને, સ્વાભાવિક વસ્તુ છે, એ સ્વાભાવિક વસ્તુ છે. બે પ્લેટો વચ્ચે કે બી ડાયલેક્ટ્રિક માધ્યમ નાખ તું દોસ્ત, બોલો, સ્ક્રીન સેટ કર દઉં. બે પ્લેટો વચ્ચે કઈ પણ ડાયલેક્ટ્રિક માધ્યમ નાખ એટલે એનો કેપેસિટન્સ તો કે ગણો થઈ જાય, પણ એનું વિદ્યુત ક્ષેત્ર નબળું પડે ને કેમાં ભાગનું. વિદ્યુત ક્ષેત્ર નબળું પડે એટલે વોલ્ટેજને પડવું જ પડે નબળું. હા, બેટરી જોડી રાખ્યું તો વાંધો ના આવે, ચમ, કેમ કે બેટરી જાળવશે આ વોલ્ટેજ. હા, બેટરી મચક નહીં હાલ, ભલે ગમે તેવું માધ્યમ નાખ, પણ હવે બેટરી છે જ નહીં, તો આના વોલ્ટેજને ઢીલું પડવું જ પડશે. વિદ્યુત ક્ષેત્ર ઢીલું એટલે વોલ્ટેજ ઢીલું પડ્યું, ખ્યાલ આવ્યો? હા, તો આઈ હોપ તને દાખલામાં જોરદાર મજા આવી ગઈ હશે. ચાલ, સ્ક્રીનશોટ લઈ લે, અને જો ગમ્યું હોય દોસ્તો હાલ જ કમેન્ટમાં લખ કે સોહમ સર મોજ પડી ગઈ, લખ એવું. ચાલ, આજના વિડીયોનો છેલ્લો દાખલો, એ ઇઝી છે, એક સ્ટેપનો છે. 12 પીકો ફેરાડનું એક કેપેસિટર, સી બરાબર 12 પીકો ફેરાડ એટલે 12 × 10⁻¹² ફેરાડ. ઓકે, 50 વોલ્ટની બેટરી, તને સ્ક્રીન આછી દેખાતી હોય તો હું રકમ આખી બોલી જઉં છું, 50 વોલ્ટની બેટરી સાથે જોડ્યું, તો કેપેસિટરમાં સંગ્રહિત વિદ્યુત ઉર્જા કેટલી? ભાઈ ઈમાનદાર માણસ હોય ને તો વિડીયો પોઝ કર, વિડીયો પોઝ કર અને યાદ કર કે આ સૂત્ર કયું આવે, કેપેસિટરની ઉર્જા પૂછી છે. હા, પોઝ કરીને આવ્યો ને, હવે જો ઈમાનદારી રાખજે, શું મારા મગજમાં ચાલે છે એ સૂત્ર તને આવડ્યું? મને ભાઈ Q² / 2C યાદ આવ્યું, પણ આ લોચો શું છે? ક્યુ તો છે ને આ લિસ્ટમાં, તો જવા દે, તો મને તો બીજું યાદ આવ્યું, QV/2, એટલે એમાંય લોચો પડે, ચમ, ક્યુ નહીં ને, તો છેલ્લું તો યાદ આવ્યું, ½CV². યસ, તો જે બાળકને પહેલી જ વારમાં આનો સ્ટ્રાઇક થઈ ગયો ને, આ યાદ આવ્યું ને, એ કમેન્ટમાં લખજો કે સાહેબ મને પહેલી વારમાં આ યાદ આવ્યું. બસ, હવે કિંમત અમુક, ½C કેટલો છે? 12 × 10⁻¹² V કેટલો છે? 50²
मस्त दाखलो सोल्व कर, तारो जवाब आई जैसे दोस्त, बिंदास आवशे। केटलो आवशे कहू? लगभग 15 गुणिया 10 नी माइनस 9 जूल आवशे, मारू मानवू छे। 15 गुणिया 9 10 नी माइनस 9 जूल, जोई लेजे पॉइंट आगो पाछो, तू गणतरी करजो, हूँ केल्क्युलेटर लईने नहीं बैठो, ठीक छे। चल वीडियो गम्यो ने तो मस्त मस्त चल हवे कमेंट बॉक्स में लाखी दे के सर मजा आई गई, अने तने गम्यो ने तो तारा दोस्तों ने पण मोकल मोकल के मारा साहेबे आवुं जोरदार भणाव्युं छे। चलो तो शेयर करो, सब्सक्राइब करो, लाइक करो, कमेंट करो। टेक केयर, बाय।